મારી મેલડી ભવાની મારી ઢેમાડાની મારી મહોની મેલડી આવો મારી રજી ચોવી મોરે નારી મારી ગુંભાર નાયર ને ભાડાની વાજણ આવો મામલી તો લાલ અખાણ મળી મળી તો હોકડી મુસાળન મળી રોમપુરારે નારી મારી ધાયણો જમયર રઝલ નો મળનારી આવો મને નાને મળવા અરવિંદ ભુવા રમેશ ભુવા સાગર ભુવા નરેશ ભુવા જેના માવતર મરી જાઓ એનો અરે રે અરવિંદ ભુવા માવતર મનનારી મારી મહોની મારી જીગર ભુવાની અરે રે ખુલી તલવેર મારી મેલડી આવો મારી કાળી રાત નો ધવારો મારો ખરાબ ભોર નો વિહવ મોયર મેલડી આવો એ તમે ધરમથી ધુકડા રે દો માર ખોટું કરે તો મેલડી નહીં છોડે આ નહીં છોડે મારી મેલડી નહીં છોડે એ ભાયા બધી મોટી છે હવા લાખોની ભાયા બધી મોટી છે હવા લાખોની પેલા ચોઘડીએ મુ દુધા રોમપરાના ગુંભારની મુ નેપાળાની મસણી મેલડી માતા અરવિંદભાઈ હારું રહીમ ભુવાજી મજા સાગર ભુવા હારું ગોમે ગોમથી આવેલા ભુવો ભગતો મજા ખુશ એ કપિલ વેળાએ મુ દુધા રોમપરાના ગુંભારની મેલડી ખમાકો મારી મેલડી મન પારકા ગામના સીમાડો લઈ જઈ મન શેતરતી નહીં મારી મેલડી જો છેતરી તો તન જગત દુનિયા કોઈ માનશે નહીં અરે મારી દુધારો પરાને નારી મેલડી મન પારકા
ગામના સીમાન લઈ જઈ મન ઉના કુવામાં ધક્કો મારતી નહીં મારી બાપ દાદાની ગુજેરી દેવી બોલાવો એ બોલાવો મારી અરવરુજી ઓ મારી પારકરી મારી રહીમ સુમરાન મળનારી ઓ મેલડી મેલડી ને બોલાવો એ મેલડી જે દાડ તારા નોમના જેણે જેણે વેરા ગાયા હોય માં તું નહીં આવો તો બીજું કોણે આવશે મારી માં એ મેલડી આવજે જે દાડા અરે કોઈ હગવાનું ના હોય તરદાડા મારી મેલડી બનજે મારી માં મરનો ધારનો એ આધાર મારો ડુબલા કેનો અરર દાતાર ભરત ભાઈ મારી ઓ મારી ઉંદઈ અરર વાહો કરનારી દેવી દેવી રંગ બોલાવો તે આવનાર જનાર ઉઠનાર બેહનાર હવની જે બોલું છું અરવિંદભાઈ નરેશ જેના બેહે ને મેલડીમાંની શોખીન છે કહી જો ને પાછા બેહો જેના બેહે ને મેલડીમાંની શોખીન છે ભાઈ એ નેચાના બેહે ને મેલડીમાંની શોખીન છે શૂટિંગ વાળા ઉભા રહેજો દુધારો પરે પાટણ વાળે કુંભારની ઢોલી જેડી નો મેળડી સભા વાળું રહેમ આ તારું મંડળનું આ ગ્રુપનું કોણ આ ભૂવો ભક્તોનું સહાયથી કદાચ સભા વાળો ભેળું થયું છે ભુવાજી હારું પૂછું મારા મેલડીના પ્રભુ ખમા કહી રહ્યા છે તે અરવિંદભાઈ 500 પાટણ વાળે દારૂડિયા મલકની હું રોમપરાના કુંભારની મેલડી ખમા કહું રે તે અવસર તો મારો મેલડીનો છે અને મારા અવસરમાં હું મેલડી મહેમાન થઈને આવીશું તે આ ટોણે આ સભાના મેમનું બીજું કોઈ કહેતી નહીં જાજુ વધારે બોલતી નહીં 32 લખણી છું તે કોઈક સારું કરવા આવ્યું છે કોઈ ખોટું કરવા આવ્યું છે કોઈક જોવાય આવ્યું છે જે રીતનું પણ ઠેઠની હેલ છે એવી કે પાટણ વાળે 3 દરવાજે સતી માતાની રમેલ થાય એટલે મારા મેલડીને મોઢવાની સોચી લઈને ઊભું રહેવું પડે એવો પેલા રજીદાર રમેલ થી ને દાડ કોલ મારીને બેસી હતી અને આજે એવું કહું છું છે ભાવડો બગાડે બારોબાર મેડચી મેડી ના મારી નાખું મારું નામ મેગડી નાખે ચમકે હું નેભાડે સોચી ફેરાની માતા છું એટલે સોચી ફેરામ જબરી છું નરેશ ભુવાજી નેભાડાની મેલડી છું એટલે સોચી ફેરા વાળી છું ભુવાજી એટલે સોચી કરવાની જબરી હને છું જેને જેવો જવાબ જોતો હોય જેવી વાત જોતી હોય એવી જવાબ આલનારી મેલડી છું વધારે વધનું ધૂણાય નહીં ભુવા મારા આવનાર મેમનો ઘણાયા છે તે આશીમાં તો બીજું કોઈ કહેતી નહીં કોઈ દાડો રહોડે રાડ નહીં આવે પોણિયારે કોઈ દાડો પુને નહીં ફૂટે અને મારો રોમ નેવેથી કોઈ દાડો નારણ અટશે નહીં મારી મણી છે થોડી ની શિકોતર આવો
સિકોતર સભાએ ઘુમરો નહીં મારતો એ મારું ગોડી મન ઘેર નહીં આવરો દાડો પંડડીએ ઘરના ખૂણો મોવાલ્યું હોય ને દાડો તે કંગવા કુવાથી ઘોડલા છોડ્યા દડમદડ કરતી મરતોલી વખડીની ચહેર ન મળી હોય થી દેહુણ જીવર મારની વિહત મેલડી ન મળી હોય માચારે ભેગી થઈ રાણીનું રૂપ લીધું હોય પાટણની વરવાડ બજારમાં પલડી ન મોમે ન હરતા તને આવડ્યું મારી જીગર ભુવાનો ડાબી સાથીનો ધબકારો મારી મણી છે ઠોણીની વાજણ આવો આવજે આવજે મારો ગરીબનો ગવાળો મારો કુવાસીનો કુકવો મારો ડુબળાનો મારો ભાજાનો ભેરું આવો એ ઢોલી સતન જોડજો મને ઢોલ વગર ઘૂમરો ભાવશો નહીં મણી શેઠાણીની વણિયાની વણવટી સિકોતર દરિયો વાલો રતના દરિયો વાલો દરિયો વાલો દરિયાની સિકોતર દરિયો રે વાલો તો ભયા કરંટ તો રહેવાનો ચમકે રવિન્દ્ર ભાઈ એવું કીધું છે ઘુમરો માર તો સભામાં ઓળખાણ ન હાલતી જો હું મણી શેઠાણીની વાણી અને વણવટી સુરત શરનો સુનીનો રે આયો કડિયાનો ધોકો ધર હે મનું રે ઢોલી હે મનું રે માં કદાચ મારી ઓળખાણ તો આજ પહેલી વહેલી છે સાચું માં ઓવાજી મારો ને તમારે ઓળખાણ પહેલી સાચું માં હરેશભાઈ નજીકથી આજ પહેલી વાર ભેળી છે પણ અરવિંદભાઈ તો કદાચ હું મણી શેઠાણીની વાણીઓની વણવટી આવ્યો છું મારા સિકોતર માતાના રોમ કહેતા હશે એટલે આજ જો કદાચ ઓળખાણ કરીએ છીએ કદાચ વેળા લઈને ધૂણવા આવીશું રોમપરાથી મારો ગોખલો હું ન મેળીને આવીશું મણી શેઠાણીની વણિયાની વણવટી હું લેબુના વાટની માતા હશું લ્યા તો બીજું જાજુ વધારે કહેવું નહીં જાજુ વધારે બોલવું નહીં કદાચ હું સિકોતર માતા ધૂણતી હશું અને મારો પ્રભુ બોલતો હશે તો રેડી રહેવાનું ભાઈ મોટિયાળો થોડું સમજી વિચારી સભામાં આપણું મૌન રે હવનું મૌન રે એવું કરો હે એટલે હું સિકોતર માતા એટલું જ કહેતી જઉં છું કમ્પ્લીટ વેળા લઈને જો કદાચ માફો જોડીને આવી છું મિલન હું તારી માતા હશું તીરા હું તારી સિકોતર હશું કદાચ મારો રોમ કહેતો હશે કમલેશ હું સિકોતર માતા ધૂણવા આવી છું તારે સાગર ભુવા હું તારી માતા છું
અને કદાચ હું ગુરુ ચેલાનું પરમણ રાખનારે હું કાળા પાટિયાનું ભણતર દેરું ધૂણવા આવીશું તે હું શિગોતર હળવા ઓકડા લખું કદાચ મારો ભો જીગર ભો હળવા વસ્તો આવડ્યો છે અને વેળા લઈને ધૂણવા આવીશું મારો પ્રભુ બોલતો હશે તે મોટિયાળો આ મેલડીના અવસરમાં જેને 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 પાલું પોણીએ પાયું છે જેને છતું ટોપું કર્યું છે કોકના હાથ પગ ઘાસ્યા હશે કોકના ગાડીઓના ટાયર ઘાસ્યા હશે ઘરના ગાળ્યું દેતા હશે તોય કદાચ વાયકણ આવીને કે રહીમભાઈ નો અવસર છે મેલડીનો છે ને હાથ ચબોસ કદાચ એવું કરીને તમે આયા હશો અને આ મેલડી એવું કહે છે ને મારા શિગોતરના રોમ એવું કહેશે મોટિયાળો હગાઈ વેના હશો એનો સભા વાળો આવતો પોહ મહિનો આવે હરો હારા રહેશો ને હારા રંગમાં રહેશો ને પોહ મહિના પેલા જો હારી ઠકણ હગું ના કરું હું શિગોતર માતા અને સભાના મોનવીઓ કદાચ કોઈ ભાઈ કુવાસી ભાઈ હાતર વર્તો કરતી હશે અને કોકના ઘેર કદાચ ઘોડીએ હડતાલો પડી છે પોર આની આ તારીખામાં લસી દો એના ઘેર દેવ જેવો દીકરો ના હાલતી જો હું શિગોતર મોટિયાનું શિગોતર બોલીને પૂરું પડી જાય તો પાછા આવતી રમેલમાં ભૂલી નો જાતા હોય આ ધરી આલજો લ્યા જોઈને હગું કરજો નક દેરાનું નો મતલબ નો કરતા આવું મારું શિગોતરનું કેવું છે એમાં પાછી પાકી શું ઓએ નાતમાં રહેવા મજા ને હવનું હવ માળો હાચવી લે એમાં મજા એટલે જાજુ ધૂણાય ને જાજુ વધારે બોલવું નહીં પડ્યાવણી ના રહું એવો મારો પાછો લેખ છે રોમપરામો લેખ પડ્યો છે નરેશ ભુવાજી કદાચ મારા ભુવાની ધૂણનારની ઉંમરની એની અને કદાચ હું બાબુ કેશાની માતા હું ગુરુ ચેલાનું પરમણ રાખનારી શિગોતર હોય કણ ધૂણવા સડ્યું છું આ સભા વાપડે છે પણ અરવિંદભાઈ કદાચ મુનની મેલડી હોય આવી છે હું રોમપરાની માતા હોય આવી છું ગોમે ગોમની દેવીઓ હોય આવી છે તો બધી દેવીઓની સાક્ષી અત્યારે બીજું કોઈ બોલવું નહીં જાજુ વધારે કોઈ કહેવું નહીં પણ કોકના ઘેર 20 વર્ષથી કદાચ પાઠ બંધ ન થતો હોય આજ આ મેલડી કેવરાવસન બોલું છું 20 વર્ષથી કદાચ કોઈના ઘેર પાઠ પૂરો ન થતો હોય ને કદાચ આ ભૂવો પેલો ભૂવો આ ભૂવો પેલો ભૂવા કોઈ બધા ખોટા હોતા નહીં પણ તમારા ને એના વકડા ના મળતા હોય લેખ ના મળતા હોય કોઈ દાડો દુઃખ ના મટે પણ 20 વર્ષથી કોકનો પાઠ બંધ ન થતો હોય સભા વાળો કોકની શિગોતર ઓહુ પાડી રહી હોય મારા જેવી માતા અને કોકના ઘેર જઈને જો સભા વાળો સભામાં બેઠા છે ને કોકની મેલડીને ઝાપડીને મળીને બાળ શિગોતરનો બાથ ભરીને ખમા કઈને હું વણવટી કદાચ ધૂણવા આવીશું કોકના ગોગા જોડે મળીને જો વ્યવહારનો પાઠ બંધ કરાવીને બૈરું ધૂણતું બંધ ના કરી દઉં તો મારું નામ શિગોતર માતા હવને ખમા કહું છું અલા ભાઈ જે ના દે એને હવની છે એક ગાય વાળા છે આ તો માતાની રમેલ છે કોકને દેરનો આટો કોઈનો ઊભું ન ખાવાનું હા ભાઈ હવે મારી ગામે તું પાસે આવતી હોય ધાલ નો આવતી હા અમારો મેલડીનો માતાનો વિસર્જનનો મોઢું હશે તને દેવની પરતમાં પાડજે બાપા બસ બસ જે ના દે એને મેલની વાની શોધ છે તો ભાઈ જો અને ઓઈથી ઘેર જઈને 30 ઉપર આવજે દાવીનું ઘરનું કરજે હટ આલી એ ભાઈ મોટિયાળો હવની મર્યાદા રે સભાની પંચમો શોભે એવું બોલાય અને પંચમો શોભે એવું રહેવાય સભાના મેમનો જો વાર ના રાખું તો મારું નામ શિગોતર ના કહેવાય હવની જે બોલું છું હવને મારો ભગવાન લાજ રાખશે કાધ્યું ખૂટાના વાપર્યું નેઠાના લ્યો મુનની મેળીમાં આવી જડો